औज़ुबिल्लाहिस्समीउल मिनश्शैतानिर्रजीम बिस्मिल्लाहिर्रहमानिर्रहीम बिही अस्तईनु फी जमीइल उमूर अल्लाहुम्मा इन्नी अस्अलुका अन तुसल्ली अला मुहम्मदिन नबिय्यिल उम्मी अब्दिका व रसूलिका व खैरतिका मिन खल्किका व अला आलि मुहम्मदिन अत-तय्यबीन अल-अख़यार व तरहमा मुहम्मदन व आलि मुहम्मदिन व तुबारिक अला मुहम्मदिन व आलि मुहम्मदिन कमा सल्लैता व बारकता अला इब्राहीम व अला आलि इब्राहीम इन्नका हमीदुम मजीद। रब्बि इश्रह ली सदरी व यस्सिर ली अमरी वहलुल उक़दतम मिन लिसानी यफ़क़हू क़ौली। बाद सलामुन जमील सगला मुमिनीन मुमिनात फर्जंदो कसरे आलीना साहेबो सगला ने शाबानुल करीम ની પહેલી તારીખ મુબારક અને મહન્ના થાય। અમલુક સૈયદના શુક્રના માનામાં બોલાય જે કુત્સાની નાયમસી આપને સગલાને નવાઝા તો गिफ्ट सजदातुल शुक्र અરજ કરું છું અને સગલાસી દુઆની ઇલ્તિમાસ કરું છું કે મોલાએ જેમ શુક્રાના બયાનમાં ફરમાયું એ તરીકાથી સગલા મુમિનીન મુમિનાત ફરજંદો અમલ કરી શકે એ સિલસિલાના અંદર એઝ અ પ્રોફેસર ઓફ તૈયબ એન્ટરપ્રેન્યોરશિપ આ ખિદમત અરજ કરું છું કે સગલા લોકો જે છે એ સેમ્સ ટીક્વેલમાં ક્લબને જોઈન કરે। 10 પ્યોર ગોલ્ડ કોઈન જે 20 કેનેડિયન ડોલરના બરાબર થાય છે એને એમ્પાવરિંગ પુઅર વિયા વેસ્ટ ટ્રાન્સફોર્મેશન જે અમારા ઇન્વેન્ટર છે વ્હીલ ઓફ લાઈફ ફાર્મ સ્કૂલના ડોક્ટર પોલ ઓલિવિયર એના અકાઉન્ટના અંદર આ ડોનેશન ડિપોઝિટ કરાવે અને ગ્રેટિસ એન્યુઅલ મેમ્બરશિપ ઓફ સેમ્સ ટીક્વેલમાં ક્લબ હાસિલ કરે। ઘણા બધે ફવાઇદ છે ક્લબના મેમ્બર બનવાના। બધાથી મોટો ફાયદો એમ છે કે મેમ્બર્સ સોનું સેમ્સ હોલો ચેન હોલમાર્ક ગોલ્ડ જે આપણે આપણા ગોલ્ડ માઇન્સથી ડોર ગોલ્ડ ને યુઝ કરીને આપણી રિફાઇનરીના અંદર અજમાન એમિરેટ્સ ગોલ્ડ રિફાઇનરી છે આપણી દુબઈના અંદર ડેલસના અંદર આપણી રિફાઇનરીઝ છે દુનિયાની બહેતરીન જે રિફાઇનરીઝ અવેલેબલ છે મેટલોર રિફાઇનરી છે હોંગકોંગના અંદર મિત્સુબિશીની રિફાઇનરી છે જાપાનના અંદર આપણી સગલી રિફાઇનરીઝના સાથે આપણું કોલાબોરેશન છે અને વહાં પર આપણે આપણું આ હોલમાર્ક હોલોચેન ગોલ્ડ બાર્સ જેમાં કિલોગ્રામના બાર બી હશે ટીટી બાર્સ પણ હશે અને કોઇન્સ અલગ અલગ ડિનોમિનેશનના કોઇન્સ જે છે આપણે બનાવીશું અને આ સગલા મુમિનીન આ કોઇન્સ જે છે એ લંડન બુલિયન મેટલ એસોસિએશન -2% ના ઉપર હાસિલ કરી શકશે। એટલે કે સોનું જે જ્વેલર્સને મિલે છે એ જ્વેલર્સને લંડન બુલિયન મેટલ એસોસિએશનની પ્રાઇસના ઉપર મળે છે અને પછી એના અંદર વેલ્યુ એડિશન કરીને એ લોકો પ્રીમિયમના ઉપર સોનું વેચે છે। અજમાન એમિરેટ્સ ગોલ્ડ રિફાઇનરી છે એ 15% પ્રીમિયમના ઉપર ઝેવરાત બનાવીને વેચે છે હોલસેલમાં વેચે છે। તો આપણે આ ઇકોનોમિક વાઇબ્રન્સી સગલાને મુહૈયા થાય। સગલા માઓ જે છે 2 બિલિયન મધર્સને આપણે ઇકોનોમિકલી વાઇબ્રન્ટ બનાવવા માંગીએ છીએ તો એ સગલાને ઇકોનોમિક વાઇબ્રન્સીનો આ એક તરીકો છે કે સગલાની જે કરંટ કેશ એસેટ્સ છે એને આપણે તકરીબન 5 થી 10% ડિપેન્ડિંગ ઓન કે શું પ્રાઇસના ઉપર તમારું સોનું તમારા ગામના અંદર મિલે છે એટલી તમારી એન્હાન્સમેન્ટ થઈ જશે અને તમારું આ જે સોનું જે છે પ્યોર ગોલ્ડ કોઈન જે 0.025 ગ્રામના બરાબર થાય છે અને તકરીબન 2 કેનેડિયન ડોલરની એની આજે વેલ્યુ થાય છે આજના ભાવના હિસાબથી તો એ સોનું એ લોકોના ઈ વોલેટના અંદર એ મુહૈયા થઈ જશે। આપણે કોશિશ કરશું કે આપણા ITS કાર્ડના અંદર પણ સોનું જે છે એ આપને લોકો એને કેશ કરાવી શકે। ITS ના ઉપર આપ જાશો તો આપને ખબર પડશે કે આપ કેટલા પ્યોર ગોલ્ડ કોઈનના માલિક છો
અને દુનિયાના અંદર કોઈ બી ડેસ્ટિનેશનના અંદર આપ જાશો તો પછી એ ગોલ્ડ કોઈનને આપ વહાના સોનાના ભાવના હિસાબ से आप अपनी रकम मिली हશે વહાના પૈસાના અંદર જે બી પૈસા ચાલતા હોય હવે મારા ખ્યાલથી આ પૈસા જે છે યુરો ડોલર્સ જે પેપર કરન્સી છે એની લાઈફ ઘણી મહેદૂદ થઈ ગઈ છે એટલે કે સગલા બેંક્સ જે છે એ તકરીબન બેંકરપ્ટ થઈ રહેલા છે અને આપના નિઝામના ખિલાફ પણ છે બેન્કિંગ સિસ્ટમ આખો એ તો એ બેન્કિંગ સિસ્ટમ જે છે એ કોલેપ્સ થઈ રહેલો છે તો આપને સગલી ટ્રાન્ઝેક્શન ફ્યુચરમાં સગલા લોકો જે છે એ આ ડિજિટલ કરન્સીના પ્લેટફોર્મથી કરશે हमारो सबसे मोटो हमारो जो बायर है हमें स्टेट बैंक्स ने सेंट्रल बैंक्स ने हमें आ बुलियन प्रोवाइड करिए छे અને આ સૌથી મોટો અમારો બુલિયનનો બાયર છે ઈ ધ સ્ટેટ ઓફ એસસીએન આરએફપી સધર્ન ચરોકી નેશન રેડ ફાયર પીપલનો જે ચીફ છે જે પ્રાઇમ મિનિસ્ટર છે ઈ મારો બધેથી મોટો બાયર છે ને ઈ તકરીબન આપનાથી જેટલું બી સોનું આપને એને પ્રોવાઈડ કરી શકશું આજે ये खरीदवा सारू तैयार है ऑन अ कैश ऑन डिलीवरी बेसिस बैंक फ्री तरीका से आपसे सोनू अपने से सोनू बाय करवा मांगे छे અને આપને એ સોનું એને પ્રોવાઈડ કરીને અમે એ સોનું અમને મિલી રહેલું છે હોંગકોંગ થી ચાઇનીઝ સોનું છે અને એ સોનું આપને 6% ડિસ્કાઉન્ટના પર મળશે અને આપને 4% ડિસ્કાઉન્ટમાં ચીફ ઉસ્કીને વેચશું અને 2% પ્રોફિટ જે છે એ પ્રોફિટથી આપણે ઇન્શાઅલ્લાહ તાલા આપના અલ સઆદાના અલ્ફ ઘરના સેમ્સ વ્હીલ ઓફ લાઈફ પામ સ્કૂલના મોહલ્લાઓ જે છે એ આપણે સગલી યુનિવર્સિટી કેમ્પસીસના અંદર બનાવી રહેલા છે અને આપનું સેમ્સ એનર્જાઇમ અલીગઢ મુસ્લિમ તિજારત યુનિવર્સિટી કેમ્પસ ટાઉન્સ જે છે એ આપણે તકરીબન સગલા શહેરોમાં ગોલ્ડ માઇન્સમાં અને ફાર્મ્સના અંદર બનાવી રહેલા છે तो सगला लोगों इकोनॉमिकली वाइब्रेंट जिंदगी गुजारे 1000 पीजीसी थी शामिल थाना लोगों ने उन्नी ज़ियारतनी सआदत पर मल से 5300 पीजीसी थी शामिल थाना लोगों ने हजनी सआदत मल से अने प्री स्कूल थी पीएचडी एजुकेशन પોતાના ફરજંદોને પોતે પણ હાસિલ કરી શકશે તો આ સગલી ચીજો 5300 પીજીસી $7200 પેકેજના અંદર ઇન્ક્લુડેડ છે अपना आ सगला पैसा थी जे आपने जमा करी रहेला छे ये अपने शेख अकबर अली मिर्जा क्लाइमेट स्मार्ट ट्रस्ट जे छे ये अपने इनकॉर्पोरेट करावी रहेला छे द स्टेट ऑफ एससीएन आरएफपी ना अंदर तो आ सगला फंड्स जे छे ये ट्रस्ट ना अंदर जमा थशे અને એ ટ્રસ્ટના અંદર જમા થવાના બાદ એનાથી આપણે આ સગલા સેમ્સ વ્હીલ ઓફ લાઈફ પામ સ્કૂલ અલ સઆદા ના જે મોહલ્લાઓ છે એ આપણે સગલી યુનિવર્સિટી કેમ્પસીસમાં બનાવીશું ઇન્શાઅલ્લાહ તાલા आपने हूँ हमना सर्व करूँ छू एज डायरेक्टर इन ज़ेप्लर टेक्नोलॉजीज यूके आ एक यूके नी कंपनी छे जे एंजीनियर सबूर लीड करे छे अने एंजीनियर सबूर जे छे ई सगली गाड़ीओ जे छे चंगन जे गाड़ी छे चाइना नी गाड़ीओ छे ई गाड़ीओ ना कंसल्टન્ટ छे गाड़ीओ डिजाइन करे छे बनावे छे अने પાકિસ્તાનના અંદર એ આપણે સેન્સર્સ જે છે એ જેનાથી સ્કેલ્સ સગલા જે છે કાંટાઓ ચાલે છે એ સેન્સર પ્રોડક્શનની ટેકનોલોજી પાકિસ્તાનમાં લાવી રહેલા છે અને આપને રાઇટ્સ મળેલો છે કે ભાઈ આપણે ગ્લોબલ માર્કેટિંગ પણ કરશું આ સેન્સર્સની ને કાંટાઓની અને એના અંદર આપણે ફાઇનાન્સ પણ એને કરી રહ્યા તૈયબ ફાઇનાન્સ પણ પ્રોવાઈડ કરી રહ્યા આપણે અને એ બેસિસના ઉપર બહેતરીન કિસ્મનું જે 53 પીજીસી या $77નો શેર જે છે એ હાસિલ કરશે મુમિનીન તો એના અંદર તકરીબન આપણે $553+ ની એન્યુઅલ વર્ષની આપની ઇન્કમ મુમકિન થશે તો સગલા લોકો જે છે આ 53 પીજીસી या $77 થી તો સગલા આઈટીએસ કાર્ડ હોલ્ડર્સ આપણા પ્રોગ્રામમાં શામિલ થાય અને એક સસ્ટેનેબલ ઇન્કમ જે છે એનો આગાઝ કરે અને આ मौलाना ये डिफाइन करी नाखा सके कि भाई रजबुल असब ना मुबारक महीना सी इबादत ना अयाम शुरू थाय छे अने इबादत ना अयाम तमाम थाय छे अशरा मुबारका ना इवेंट ना बाद तो आपने सगला मुमिनीन आपने चाहे छे कि मौला जेम चाहे छे ए हिसाब से आपने इबादत करिए आ मुबारक अयाम ना अंदर अने पछी आ तिजारतुल राबेहा में शामिल थावा बेसिस ना ऊपर सगला लोगों इकोनॉमिकली वाइब्रेंट जिंदगी गुजारी सकते सगला लोगों ने कमावानी फिकर नहीं हुई
તો મોલાનાની આપણે શાનના સાથે ખિદમત મોલાની કરી શકશું ઇન્શાઅલ્લાહ તાલા. સેમ સ્ટીક્વેલ મકલબના મેમ્બર્સને ઇન્શાઅલ્લાહ તાલા આપણે આમના ઝિયાફત આપણે નસીબ થઈ શફાઈ ઇમ્તિહાનના દરમિયાન સેમ સ્ટીક્વેલ મકલબ તરફથી ઝિયાફત આપણે અરજ કીધી મોલાનાને ઘણા નવાઝા તિજારતુલ રાબિયાના પ્લેટફોર્મ જે ઝિયાફત હતી એના અંદર. અને હવે ઇન્શાઅલ્લાહ તાલા આપણે ઉમ્મીદ કરીએ છીએ કે મોલાનાની મિલાદના ઉપર આપણે ઝિયાફત અરજ કરીએ અને પછી ઇન્શાઅલ્લાહ તાલા અશરા મુબારક મોલા જ્યાં બી ફસલ કરે સેમ સ્ટીક્વેલ મકલબના સગલા મેમ્બર્સને ઈ અશરા મુબારકાની ખિદમત બી મોલાનાના સાથે અશરા કરવું અને મોલાનાના સાથે અશરા મુબારકાની ખિદમત કરવું નસીબ હાસિલ इंशाअल्लाह ताला. तो सगला मुमिनीन ITS कार्ड होल्डर्स बच्चाओं सगला बहराओं बच्चाओं सगला लोग अपना प्रोग्राम में शामिल થાય અને એક ઇકોનોમિકલી વાઇબ્રન્ટ જિંદગી જે છે એ ગુજારે. આ પેગામ સગલા તક પહોંચાવીએ જે લોકો આજે સુરતમાં મુકીમ છે, આજે મોલાના સાથે સલાતુલ જુમાની નમાઝ પઢી હશે મસ્જિદુલ મુઅઝ્ઝમના અંદર. તો એ સગલા સાહેબો અને જે સગલા સાહેબો મુકદ્દસ મકામાતના ઉપર રહે છે, કરબલા મુઅલ્લામાં રહે છે, નજફ અશરફમાં રહે છે, બેતુલ મકદિસમાં રહે છે, मक्का मुअज़्ज़मा में रहे छे, मदीनतुल मुनव्वरा में रहे छे, हमारा आपके पास दुआ करे कि आपने मुकद्दस मकामात ना ऊपर भी आपनो अल्फ घर नो आपनो आज अल सआदा टावर्स जे छे ये आपने वहाँ सगली यूनिवर्सिटीज ना अंदर मुकद्दस मकामात ना अंदर जी यूनिवर्सिटीज छे एना अंदर बनावीए અને પછી સેમ્સ એનર્જાઇમ અલીગઢ મુસ્લિમ તિજારત યુનિવર્સિટીનું કેમ્પસ ટાઉન્સ પણ ઇન્શાઅલ્લાહ તાલા આપણે 200+ એકરની જગા આપણે તલાશ કરીને એ જગાનો ઉપર આપણે આપણું કેમ્પસ ટાઉન બનાવશું. તો મોલાનાએ સગલાને મદીનાના બાશિંદા તો બનાવી દીધા છે અને હવે ફિઝિકલી બી જે લોકો મદીનામાં રહેવા ચાહતા હોય, મુકદ્દસ મકામાતના ઉપર રહેવા ચાહતા હોય, એ સગલાને પણ આ ઓપોર્ચ્યુનિટી અવેલેબલ છે. फिजिकली आप 110,000 PGC ना मेंबर बनी जासो या कमाई लेसो इतना तो आपने परमानेंट रेजिडेंट स्टेटस जे छे ये जे मुल्क ना अंदर आप चाहसो ये मुल्क को परमानेंट रेजिडेंट स्टेटस पण हमारी कंपनी चालफू इंटरनेशनल जे छे या सर्विस प्रोवाइड करे छे અને એ તમારું આપણું પ્રોસેસ થઈ જશે. તો આપ પરમેનન્ટલી જે જગા પર ચાહશો વहाँ રિઝાઇડ બી કરશો ને આપના 110,000 PGC જે છે એક સસ્ટેનેબલ ઇન્કમનો જરિયો પણ આપના સારું બનાવશે. तो आ सगला अपना पैकेज छे, प्रोग्राम छे, सगला लोग आना शामिल था. अपनी उम्मीद छे कि सगला ITS कार्ड होल्डर्स जे छे अल सआदाना मकानना मालिक इंशाअल्लाह ताला आ 1443 ना अंदर बनी जाए. तो ये अपनी उम्मीद छे सगलाने अपने मकानना मालिक बनावीए અને अच्छी खुशहाल जिंदगी सगला मुमिनीन फैमिलीज जे छे ये गुजारे. અને सगला प्रोफेशनल्स जे छे ये हमारा ग्लोबल एग्जीक्यूटिव MBA ना प्रोग्राम ने ज्वाइन करे ताकि क्लाइमेट स्मार्ट तिजारतुल राबिहा में शामिल थाय અને 53 મહિનાના અંદર 1 મિલિયન PGC ના બિઝનેસ ના માલિક બને. આપણે ઉમ્મીદ કરીએ છીએ કે સગલા હુફાઝુલ કુરાન 6500 હુફાઝ છે એ સગલા ડેફિનેટલી આપણા પ્રોગ્રામના અંદર શામિલ થાય, કરતા નસના લઈ અને આ પ્રોગ્રામના અંદર શામિલ થાય અને इंशाअल्लाह ताला 53 મહિનાના અંદર આ સગલા હુફાઝુલ કુરાનને આપણે ઇન્ડસ્ટ્રીના માલિક પણ બનાવશું ને 1 મિલિયન PGC ના તેજારતના ઇન્ડસ્ટ્રીના માલિક આ લોકો સગલા હુફાઝ કિરામ બનશે. તો આ બસ આખરીમાં આપણે દુઆ કરીએ કે આલી કદર મૌલા મફદ્દલ મૌલાની ઉંમરને તારુઝ કયામત સેહત તામ્મા દરાઝ અને દરાઝ થાય અને સગલા મુમિનીન આપની નજરે કરમના અંદર આપની લુફ્તની નજરના અંદર સગલા મુમિનીન એક ખુશહાલ જિંદગી ગુજારે ને કોશિશ એમ કરે કે મૌલા જ્યાં બી તશરીફ રાખતા હોય વहाँ મૌલાનાના સાથે મૌલાની કુરબત ખિદમત અને તાઆત આપને સગલાને નસીબ થાય. અને આલી કદર મૌલાના સાથે આપણે ઇન્શાઅલ્લાહ તાલા મૌલા તના ફાતિમતુઝ ઝહરાની ઝરી બનાવવાની ખિદમતમાં પણ આપણે શામિલ થાય અને આલી કદર મૌલાના સાથે આપણે કરબલા નજફની ઝિયારતનું શરફ ઘણું જલ્દી આપણે ઇનાયત થાય, આપણે શરફ આપણે મિલે. તો આ સગલી દુઆઓના સાથે આપણે પેગામને તમામ કરીએ છીએ. સગલા લોકો हमारा कर्म हक में हमारी टीम ना हक में मिर्जा फैमिली ने हक अंदर खास तौर पर दुआ करे कि हमें सगला हमारा जो फर्जन छे हमारा नवासा छे अली असगर ये अली असगर ने अपने नियत की दिली है कि यंगेस्ट हाफिजुल कुरान बने.
તો એ ઉમ્મીદ પણ આપની તમામ થાય ને નાના ને નવાસા બંને જે છે એ હિફ્ઝ કરે કુરાનને અને મૌલાનાના દિલને ખુશ કરે. શુક્રન જઝીલા. અલ્લાહુમ્મા સલ્લી અલા સય્યિદિના મુહમ્મદિન વ અલા આલિ સય્યિદિના મુહમ્મદિન વ બારિક વસલ્લિમ વ રહમતના કમા સલ્લૈતા વ સલ્લમતા અલા ઇબ્રાહીમ व अला आलि इब्राहीम इन्नका हमीदुम मजीद व आखिरु दावाना अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन.